નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી યુટ્યુબ ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિગ્નેશ સર. આપણે ધોરણ 11 આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 5 આવૃત્તિ વિતરણની વિષમતા એનો અભ્યાસ કરી રહ્યા હતા. અત્યાર સુધીમાં આપણે ગાલ્પિયર્સનો વિષમતાંક ખૂબ જ સરસ રીતે ગણ્યો છે. દાખલાઓ વિથ પ્રેક્ટિસ અને ટેક્સ્ટબુકના દાખલાઓ બધાય હોમવર્કની અંદર ગણીને ખૂબ જ સરસ રીતે પ્રેક્ટિસ કરી. ગાલ્પિયર્સન જે છે એ મધ્યક, મધ્યસ્થ અને બહુલક એની ઉપર આધારિત હતો. જ્યારે હવે આપણે આગળ વધવાનું છે બાઉલીના વિષમતાંકમાં. તો બાઉલી કોની ઉપર આધારિત છે? તો બાઉલી જે છે એ ચતુર્થકો એટલે કે Q1, Q2 અને Q3 ના માપ પર આધારિત છે. તો આપણે જોઈએ કે બાઉલીના વિષમતાંક ગણતા પહેલા એના કયા સૂત્ર લાગુ પડે છે, એ સૂત્ર આપણે કેવી રીતે યાદ રાખશું. આશા રાખું કે સૂત્ર તમને આવડતા જ હશે, કારણ કે આપણે આગળ ભણી ગયેલા છીએ. છતાં એકવાર રિવિઝનના બેઝ ઉપર પહેલા સૂત્ર જોઈ લે. સૌથી પહેલા કે જો આપણને અસતત આવૃત્તિ વિતરણ આપેલું હોય તો એના માટેનું સૂત્ર આપણી પાસે હતું Qj બરાબર j કૌંસમાં n+1/4 માં અવલોકનની કિંમત. કે જેની જગ્યાએ આપણે જો પ્રથમ ચતુર્થક કીધો હોય તો 1 કૌંસમાં n+1/4 લખતા હતા. ત્રીજો ચતુર્થક હોય તો 3 કૌંસમાં 1+n/4 લખતા હતા. અને છેલ્લે જો બીજો ચતુર્થક હોય તો n+1/4 અથવા તો n+1/2 અવલોકનની કિંમત. આ રીતે આપણે લખતા હતા. આ જ વસ્તુ જ્યારે અસતત આવૃત્તિ વિતરણની અંદર આવે છે ત્યારે અસતત આવૃત્તિ વિતરણની અંદર આપણે Qj બરાબર L પ્લસ J કૌંસમાં n/4 માઇનસ CF n/f ગુણ્યા C આ સૂત્રનો ઉપયોગ કરતા હતા. જે આપણે બીજા સૂત્ર તરીકે યાદ આમ પણ રાખેલું હતું કે m બરાબર L પ્લસ n/2 માઇનસ CF/f ગુણ્યા C. શું કામ? કારણ કે મધ્યસ્થ જે છે એ કેટલામો ચતુર્થક છે? બીજો ચતુર્થક પોતે છે. અને જો ત્રીજો ચતુર્થક કીધો હોય તો અહીંયા જ્યાં જે છે જેની જગ્યાએ કેટલા લખી નાખવાની વારી આવે? 3 લખી નાખવાની વારી આવે. કે આપેલ અવલોકનો જે હોય એને પેલા ચડતા ક્રમમાં ગોઠવી દેવાના. ચડતા ક્રમમાં ગોઠવીને અહીંયા જે કિંમત આવે એના ઉપરથી આપણે આપણા જે વર્ગ હોય છે એની આવૃત્તિ ડિસાઈડ નક્કી કરતા હતા. આ થઈ આપણી વાત અસતત આવૃત્તિ વિતરણ અને સતત આવૃત્તિ વિતરણ માટે ચતુર્થકો આપણે કેવી રીતે શોધતા હતા. હવે આપણે જે વાત કરવાની છે એની વિષમતા. તો જ્યારે વિષમતા શોધવામાં આવે છે તો વિષમતાનું સૂત્ર શું છે? તો વિષમતા એટલે કે SK. તો SK નું સૂત્ર આપણી પાસે આવે છે કે Q3 - m - Q1. Q3 - m - Q1. જ્યારે આપણે કૌંસને છોડી નાખીએ તો કૌંસ છોડીએ તો શું થાય? Q3 - m plus Q1. બે વાર માઈનસ m છે તો આમ લખી શકું કે Q3 plus Q1 minus 2m. આપણે જે છે વિષમતાના સૂત્ર તરીકે આનો જ ઉપયોગ કરશું. આ સૂત્ર તો ક્યારે છે કે ઘણીવાર આપણે હલવાઈ જાય કે જવાબ ન આવતો હોય કોઈ રીતે, ત્યારે આપણે આ સૂત્રનો ખાસ ઉપયોગ કરવાની વારી આવશે. તો આ થયું વિષમતાનું સૂત્ર Q3 - m Q1. પરંતુ યાદ રાખવાનું Q3 plus Q1 minus 2m. અને આપણે દરેક દાખલામાં આ જ સૂત્ર મૂકીને દાખલા ગણવાનો પ્રયત્ન કરશું. આ થયું વિષમતા. ત્યાર પછી આવે છે વિષમતાંક. વિષમતાંકની સંજ્ઞા આપણે શેના તરીકે ઓળખીએ છીએ? અને જે તરીકે ઓળખીએ છીએ. તો જે રહ્યા જેની અંદર પણ કંઈક આવું જ બને છે. એની અંદર ઉપરના ભાગમાં જે આ સૂત્ર બેઠે બેઠું આવે છે Q3 - m Q1. અને છેદ જે રહ્યા છેદની અંદર અહીંયા ફક્ત એક નિશાની બદલી જાય Q3 - m કૌંસ પૂરો પ્લસ m Q1. તો ઉપરનું સાદુરૂપ તો તમને ખબર જ છે શું થાય છે. તો Q3 plus Q1 minus 2m. છેદને જોવા જાય તો છેદના આ બાજુ તમને સમજાવું કે આ Q3 minus m છે. Q3 minus m પછી કૌંસ છોડો એટલે શું થઈ જાય? પ્લસ m
માઇનસ Q1 તો પ્લસ m માઇનસ Q1 થાય તો આ પ્લસ m અને માઇનસ m શું થાય ઉડી જાય તો છેદમાં કોણ બચે મારી પાસે Q3 માઇનસ Q1 Q3 માઇનસ Q1 જે છે આપણને સૂત્રમાં બચશે તો અહીંયા આપણે ખાસ યાદ રાખવાનું કે વિષમતાનું સૂત્ર Q3 Q1 2m છે અને વિષમતાંક જે રહ્યા તો વિષમતાંકનું સૂત્ર Q3 Q1 2m ના છેદમાં Q3 Q1 એનું વિષમતાંકનું સૂત્ર છે તો આપણે નેક્સ્ટ લેક્ચર થી આ સૂત્ર ઉપર જ હવે આપણે દાખલા ગણવાના છે કાલ પિયર્સનનો વિષમતાંક પૂરો થયો હવે આપણે બાવલીના વિષમતાંકની પ્રેક્ટિસ કરવાની છે તો આશા રાખીશ કે સૂત્ર આપ સરસ રીતે પાકા કરી નાખજો કે જેના કારણે જ્યારે દાખલા આપણે ગણીએ ત્યારે તમને કોઈ જ વાંધો આવે નહીં ધન્યવાદ